गुड मॉर्निंग, जय माताजी, जय श्री कृष्ण, जय स्वामीनारायण। आजना ब्लॉग में आपनु स्वागत है। आज पूनम निमित्ते बटुक भोजन राखेलू है बापा सीताराम चौक में। आप જોઈ શકો છો બાળકો આવી ગયા છે જમવા માટે। આ છે બાપા સીતારામ ચોક। બાપા સીતારામની જગ્યા આપ જોઈ શકો છો। બાપા સીતારામની જગ્યામાં આજે બાળકો માટે બટુક ભોજન રાખેલું છે। અમારા શક્તિભાઈ પણ અહીંયા હાજર છે, આપ જોઈ શકો છો। બાપભાઈ અમારે જમવા આવી ગયા છે પ્રસાદી લેવા માટે। હવે પ્રસાદી લે પ્રસાદી લઈને જવાનું છે ને તમારે? કેટલું લેહો પ્રસાદી? છોકરા જ ગણાય તમે? સરસ સરસ। બાળકો આવી રહ્યા છે જમવા માટે, આપ જોઈ શકો છો। बाळको जमी रिया है गाठवा गाठिया लाडवा शाक बटुक भोजन चालू है। आप જોઈ શકો છો બાળકો જમી રહ્યા છે। ધીરુભા વ્યવસ્થામાં है आज बाळको ने व्यवस्था करी रिया है। बाळको आवी रिया है जमवा माटे। हेलो विराज आवी गयो है जमवा। मोटा में गाठियो रखाय मान्यराज जमवा आव्यो तू? जमवा आव्यो हो तू? आ मोटा आ हम जो आयो जमवा आव्यो हो तू? जमवा मंडो तो गाठियो जो रखाय मोटा। क्या गाठिया? हाँ ई गाठिया। हाँ हाँ पैसे लादो बोलो हेलो लादो ए माप में देजे माप में नाना छोकरा एक मुठी देवे मोटा बे मुठी देवे। बाळको जमीन हवे जाय छे घरे। कारण हो लई लो वीरूभा आवे है ने अंजाम वीरूभा आवे है। एक नवो आयो है ए हमारा बापा सीताराम नो चौक आप જોઈ શકો છો। आ चौकनी अंदर बापा सीताराम ने बेहाड़ेला है। पीपरानु झाड़ छे। पीपरा ने आ झाड़ नीचे बापा सीताराम विराजमान है, आप જોઈ શકો છો। बापा सीताराम
જોઈ શકો છો અહીંયા કાયમી માટે અખંડ જ્યોત ચાલુ છે. આપ જોઈ શકો છો, જ્યોતના દર્શન કરી શકો છો. 24 કલાક કન્ટિન્યુ આ જ્યોત અહીં ચાલુ છે. બાપા સીતારામ જ્યારથી બિરાજમાન થયા છે ત્યારથી સતત અખંડ જ્યોત ચાલુ છે. આપ જોઈ શકો છો. આ છે ચોક. બાળકોએ બટુક ભોજન કરી લીધું છે, જોઈ શકો છો. આજનો વિડીયો બસ અહીંયા સુધી. આ વિડીયો જો આપને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને આ વિડીયોમાં જો તમે નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.